As the trees are cut down, the amount of heat increases. From this, we should learn that trees should not be cut down, but trees should be planted. We must take care of nature and protect it. Nature is our mother, and we are her children. વૃક્ષો કપાય છે એટલે ગરમીનું પ્રમાણ વધે છે. તેનાથી આપણે એ શીખવું જોઈએ કે વૃક્ષો ન કાપવા જોઈએ, પણ વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. આપણે પ્રકૃતિની કાળજી લેવી જોઈએ અને તેનું રક્ષણ કરવું જોઈએ. કુદરત આપણી માતા છે અને આપણે તેના બાળક છીએ. થેન્ક યુ એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ ઓન યુટ્યુબ.